વિડીયોની અંદર તમે જે પાવરટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર માત્ર તમે 2 લાખ ડાઉન પેમેન્ટમાં ખરીદી કરી શકશો. ટ્રેક્ટરની ટોટલ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક શેર આવા વિડીયો દરરોજ જોવા આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો ડીઆર કિસાન હેલ્પ, અને ફેસબુક પેજ ડીઆર કિસાન ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર વેચવાનું છે. ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. ટોપ કન્ડિશન શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. પાવરટ્રેક 439 પ્લસ ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો 2023ના મોડલનું ટ્રેક્ટર છે અને 3જો મહિનો છે. ત્યારે કમ્પ્લેટ આખું ટ્રેક્ટર ચાલુ કન્ડિશન, ટોપ કન્ડિશનમાં, શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું આ પાવરટ્રેક ટ્રેક્ટર છે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલા ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી લેજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. મહાદેવભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો મહાદેવભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. હાલ અત્યારે 2000નું ડાઉન પેમેન્ટ ભરવાનું છે અને લોન પણ ચાલુ છે. 1 હપ્તો માફ પણ થઈ જશે. વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી લેજો. તે મહાદેવભાઈ તમને ટોટલ માહિતી આપી દેશે તમારે ટ્રેક્ટર લેવું હોય તો. હવે આ ટ્રેક્ટર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ પાવરટ્રેક ટ્રેક્ટર તમને તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ અને સરિયાદ ગામે જોવા મળશે. તો આ ટ્રેક્ટર લેવું હોય તો નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે મહાદેવભાઈના નંબર મળશે, અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. મહાદેવભાઈના 96 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.